નમસ્કાર મિત્રો, આજે હતો બજેટનો ડે અને આના વિશે ઓલરેડી મેં એક વિડીયો બનાવ્યો હતો કે એક મોટો દિવસ બની શકે છે. અહીંયાથી તમે સારો પ્રોફિટ કમાઈ શકો છો. હવે પ્રોફિટ શું હતું, ટ્રેડિંગ શું હતું, એના વિશે તો આગળ ડિટેલ્સમાં વાત કરીશું, પણ સૌથી પહેલા બજેટ વિશે વાત કરી લઈએ. તો આપણી ઇન્ડિયન ગવર્મેન્ટે જે નવું બજેટ લઈને આવી છે એના વિશે ડિટેલ્સમાં વાત કરીએ ને તો ઓલ ઓવર ઇન્ડિયાના બધા સિટીઝન માટે એક પોઝિટિવ ન્યૂઝ છે. ખાસ કરીને ઇન્ડિયાની અંદર બિહાર અને આંધ્રપ્રદેશ માટે તો વધારે પોઝિટિવ ન્યૂઝ છે. એ લોકોને ઘણા બધા ફાયદા પણ મળવાના છે આવનારા સમયમાં. એના સિવાય ખેડૂત માટે પણ સારું બજેટ રહ્યું. આ બજેટ જો ખરાબમાં ખરાબ રહ્યું હોય ને તો આપણા ઇન્ડિયન સ્ટોક માર્કેટ માટે. એટલે જો તમે પણ મારી જેમ ઇન્ડિયન સ્ટોક માર્કેટથી ઇન્વોલ્વ છો, ચાહે તમે ટ્રેડિંગ કરો કે ઇન્વેસ્ટમેન્ટ કરો, આ બજેટ બંનેને ઇફેક્ટ કરવાનું છે. આ બજેટના કારણે તમારું ઇન્વેસ્ટમેન્ટનું જે પણ પ્રોફિટ છે અથવા તો ટ્રેડિંગ કરીને જે પણ પ્રોફિટ કમાવો છો એ આજથી ઓછું થવાનું ચાલુ થઈ જશે, અથવા તો જ્યારથી આ બજેટ લાગુ પડશે ત્યારથી પ્રોફિટ ઓછું થવાનું ચાલુ થઈ જશે. તો એની પાછળનું રીઝન શું છે, નાના ટ્રેડરને કેવી રીતે ઇફેક્ટ કરશે, મોટા ઇન્વેસ્ટરને કેવી રીતે ઇફેક્ટ કરશે, એ બધી જ આપણે ડિટેલ્સમાં વાત કરીશું. એની સાથે સાથે આ બજેટ માટે ઓલરેડી મેં 2-3 દિવસ પહેલા જ પ્લાનિંગ કરી લીધું હતું, કારણ કે તમને ખબર હશે કે હું વારંવાર કહું છું ભાઈ કે ગમે ત્યારે આવો મોટો ઇવેન્ટ હોય ને એની માટે હંમેશા પહેલેથી તૈયારી કરો. કારણ કે જો આ મોટા ઇવેન્ટમાં મોટો પ્રોફિટ કમાઈ લીધો ને તો આખા વર્ષનો પ્રોફિટ તમારો 1 થી લઈને 2 દિવસમાં નીકળી જશે. એનું લાઈવ એક્ઝામ્પલ આપણે ઇલેક્શન ડેમાં પણ જોયું ને બજેટમાં પણ સારો પ્રોફિટ થયો તો શું મેં પ્રોફિટ બુક કર્યો, લોસ બુક કર્યો, જે પણ હતું એ હું તમને લાઈવ બતાવીશ. એની સાથે સાથે તમને બધાને રિક્વેસ્ટ કરીશ કે કોમેન્ટ કરીને તમારો એક્સપિરિયન્સ શેર કરો અને તમને શું પ્રોફિટ કે લોસ થયું એ શેર કરો. એક વસ્તુ ધ્યાન રાખજો કે ખાલી એમાઉન્ટ ન લખી દેતા કે તુષારભાઈ 10,000 પ્રોફિટ કે 20,000 લોસ કે 2.5 લાખ રૂપિયા પ્રોફિટ. ખાલી એ મારે નથી જાણવું. તમે ડિટેલ્સમાં મને કહો કે મને 10,000 લોસ થયું તો શું કામ થયું, મને 50,000 પ્રોફિટ થયો તો શું કામ થયું, એનું રીઝન લખો, ડિટેલ્સમાં કોમેન્ટ કરો. કારણ કે જો ભાઈ સ્ટોક માર્કેટથી મોટો પ્રોફિટ કમાવો હોય ને તો તમને શું કામ પ્રોફિટ થયું એ પણ તમને ખબર હોવી જોઈએ એનું કારણ, અને શું કામ લોસ થયો એનું પણ કારણ તમને ખબર હોવી જોઈએ. તો જ તમે એક સક્સેસફુલ ટ્રેડર બની શકો છો. તો જાઓ જલ્દીથી કોમેન્ટ કરો, તમારો એક્સપિરિયન્સ શેર કરો. તમારા બધાની કોમેન્ટ હું વાંચવાનો છું અને જરૂર પડશે તો ત્યાં રિપ્લાય પણ આપીશ. એની સાથે વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો અને વિડીયોને અંત સુધી જોજો, કારણ કે બજેટની તો વાત કરશું પણ આવનારા સમયમાં કેવી રીતે તમે ટ્રેડિંગ કરી શકો છો એના વિશે પણ આપણે ડિટેલ્સમાં વાત કરવાના છે. તો જલ્દી જાઓ, કોમેન્ટ કરો, પછી આજનો આ વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આજે છે 23 જુલાઈ, જ્યારે હું આ વિડીયો શૂટ કરું છું ને આજે જ આપણું બજેટ રિલીઝ થયું છે. આ વિડીયો તમે 23 તારીખ પછી જોવો છો તો પણ કામનો છે, કારણ કે આ બજેટની અંદર આપણી માટે એટલી નેગેટિવ ન્યૂઝ છે ને કે આ વિડીયો લાઈફ ટાઈમ તમારી કામમાં આવશે. જે પણ બજેટમાં નેગેટિવ ન્યૂઝ છે, શું ટેક્સ વધ્યો છે, કોને આ ટેક્સ ઇફેક્ટ કરશે એના વિશે વાત કરશું. પણ સૌથી પહેલા વાત કરી લઈએ કે આ બજેટની અંદર પ્રોફિટ થયો કે લોસ. તો સૌથી પહેલા હું તમને કહેવા માંગીશ કે આ બજેટની અંદર મેં નિફ્ટી 50 ની અંદર ટ્રેડ લીધો હતો. એની સાથે સાથે તમારી સાથે પણ થોડીક એવી સ્ટ્રેટેજી શેર કરી હતી જેનાથી આ બજેટથી તમને ફાયદો થયો હશે. તો હવે એ સ્ટ્રેટેજીની વાત કરું ને તો તમે આપણી આ ચેનલ ઉપર જાશો ને તો 2 દિવસ પહેલાનો જ વિડીયો હશે કે આ દિવસે થશે મોટો પ્રોફિટ, અને ડિટેલ્સમાં તમારી સાથે સ્ટ્રેટેજી શેર કરી હતી. કઈ સ્ટ્રેટેજી હતી, વર્ક કરી કે નહીં, એ પહેલા આપણે લાઈવ જોઈ લઈએ, પછી મારી પોઝિશન બતાવીશ કે કેવી રીતે મેં પ્રોફિટ કર્યો, લોસ કર્યો, શું કર્યું, લાઈવ તમને સમજાવી દઈશ એટલે તમને ખબર પડશે. તો જો મિત્રો, નોર્મલી કોઈ પણ હું વિડીયો બનાવું ને તો એમાં એક જ સ્ટ્રેટેજી આપું, કારણ કે ખબર છે ભાઈ એક સ્ટ્રેટેજી 100% વર્ક કરશે. પણ આ બજેટની અંદર જે માર્કેટનું બિહેવિયર ને પ્રાઇસ એક્શન હતું ને એમાં મને ખબર હતી કે આમાં છે ને આપણે બંને બાજુ માટે રેડી રહેવું પડશે. માર્કેટ ઉપર પણ જઈ શકે છે ને સાઇડવેઝ પણ રહી શકે છે, અથવા તો નીચે આવવાના ચાન્સીસ વધારે છે. તો એમાં મેં તમારી સાથે આ જે હું વિડીયો કહું છું ને આ વિડીયો જોયો ન હોય તો જોઈ લેજો, મોટો પ્રોફિટ થશે એ વિડીયો છે, આ થંબનેલ જોઈ લો. તો એ વિડીયોની અંદર મેં તમારી સાથે 2 સ્ટ્રેટેજી શેર કરી. હવે 2 સ્ટ્રેટેજીમાંથી તમે કઈ સ્ટ્રેટેજી એપ્લાય કરી તમે કોમેન્ટ કરીને કહેજો, ને એપ્લાય ન કરી હોય તો હું તમને લાઈવ બતાવું કે કઈ સ્ટ્રેટેજીમાં તમને લોસ થયો હશે ને કઈ સ્ટ્રેટેજીમાં પ્રોફિટ થયો હશે. કારણ કે હું તમને જે પણ સ્ટ્રેટેજી આપું ને એના એક લાઈવ ટ્રેડિંગનો હું વિડીયો બનાવું, એનાથી તમને ખબર પડે કે ના ભાઈ તુષારભાઈની સ્ટ્રેટેજી વર્ક કરે છે. તો ફર્સ્ટ સ્ટ્રેટેજી મેં શું આપી કે નોર્મલ જે ઇલેક્શન ડે ઉપર આપણે કર્યું હતું કે એટ ધ મની, એટલે કે માર્કેટ 24,500 એ હાલે છે ને તો 24,500 નો પી અને 24,500 નો સી ખરીદી લ્યો. પણ પી ની અંદર છે ને તમે 2 લોટ ખરીદો અને સી ની અંદર 1 લોટ. એ સ્ટ્રેટેજી આપી હતી. તો એ સ્ટ્રેટેજીએ પ્રોફિટ આપ્યો પણ આપણી જેટલી એક્સપેક્ટેશન હતી એટલો નથી આપ્યો. પણ જે મેં સેકન્ડ સ્ટ્રેટેજી શેર કરી હતી ને એ લોકોને જ ખબર હશે જે લોકોએ વિડીયો અંત સુધી જોયો હશે, કારણ કે વિડીયો ખાલી હતો 18 મિનિટ ને 29 સેકન્ડનો, પણ અડધા લોકોએ પહેલી સ્ટ્રેટેજી જોઈને જ મૂકી દીધો. પણ જે લોકોએ વિડીયો પૂરો જોઈને
બીજી સ્ટ્રેટેજી જોઈને એ લોકોએ મોટો પ્રોફિટ કર્યો હશે. હવે બીજી સ્ટ્રેટેજી શું હતી હું તમને લાઈવ માર્કેટમાં સમજાવું. તો આ માર્કેટ ઓપન છે આજે 23 તારીખ છે. તો બીજી સ્ટ્રેટેજી શું હતી ધ્યાનથી સમજજો ને સાંભળજો. તો આપણી બીજી સ્ટ્રેટેજી એ હતી કે તમારે છે ને સૌથી પહેલા માર્કેટના 15 મિનિટ જોવાનું કે માર્કેટ શું મોમેન્ટમ કરે છે. તો આમાં 15 મિનિટમાં આપણે જોયું કે એક રેડ કેન્ડલ આજે બની હતી સવારમાં. તો બીજી સ્ટ્રેટેજી મારી શું હતી તમે એ વિડીયોમાં પણ જોઈ લેજો કે આપણે વિચારવાનું કે મારે સેલિંગ સાઈડ જવું છે, પણ ટ્રેડ ક્યાંથી લેશું કે જ્યારે એ રેડ કેન્ડલને ક્રોસ કરી દે એટલે આપણે રનિંગ કેન્ડલમાં એન્ટ્રી લેશું અને ફર્સ્ટ રેડ કેન્ડલની ઉપર એસએલ નાખશું અને નીચે થોડોક પ્રોફિટ મળે તો એસએલને ટ્રેલે કરી લેશું. પણ જો આપણે અહીંયા ખાલી એસએલ નાખીને ટ્રેડ લીધો હોત ને તો 11 વાગ્યા સુધી તો શું છે કે બજેટ આવ્યું નહોતું. હવે જોવા જાય ને તો 11 વાગ્યા સુધી માર્કેટે ટાઈમ પાસ જ કર્યો. માર્કેટનું નક્કી નહોતું કે ઉપર જાય કે નીચે જાય. તો તમારે અહીંયા કોસ્ટ ટુ કોસ્ટ ચાલતું હશે, એટલો ખાસ પ્રોફિટ નહીં થયો. પણ જેવું 11:15 એટલે કે 11 વાગ્યા પછી માર્કેટમાં બજેટનો ઇફેક્ટ જોવાનો ચાલુ થઈ ગયો, માર્કેટની અંદર જે પણ બજેટની હતી અપડેટ આવવાની સ્ટાર્ટ થઈ ગઈ, લાઈવ બજેટ સ્ટાર્ટ થઈ ગયું, એવું જ માર્કેટ ફોલ થવાનું સ્ટાર્ટ થયું. અને 15 મિનિટની અંદર આ જે મારી સેકન્ડ સ્ટ્રેટેજી હતી એના મદદથી 365 પોઈન્ટ, અને જો આને પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો અહીંયાથી જોઈએ 15 મિનિટની અંદર કેટલું માર્કેટ ફોલ થયું 1.47%. એ તો આખું ઓવરઓલ માર્કેટનું છે. એમાં તમારો પ્રોફિટ તો કેટલા ટકા થઈ ગયો હોય, કારણ કે જનરલી મેં જ અહીંયા મોટો પ્રોફિટ કર્યો તો હું પછી એક્સપ્લેન કરું. પણ પહેલાં સમજી લો કે ફર્સ્ટ સ્ટ્રેટેજી હતી ને એની અંદર તમને પ્રોફિટ નહીં થયો હોય. પીસી બાય કર્યું હશે ને તો કોસ્ટ ટુ કોસ્ટ માર્કેટ ક્લોઝ થયું. હા, અહીંયા પ્રોફિટ દેખાયો હશે પણ એન્ડ ઓફ ધ માર્કેટ જોઈએ ને એન્ડ ઓફ ધ ડે તો ત્યારે પ્રોફિટ નહીં થયો. એની સાથે સાથે ટેલિગ્રામમાં પણ મેં શેર કર્યું હતું કે આજે તમે ફિન નિફ્ટી ઉપર ધ્યાન દેજો. ને જો ફિન નિફ્ટીની વાત કરું ને તો એની અંદર મેં તમને એક સ્ટ્રેટેજી બનાવીને પણ આપી હતી ને એ સ્ટ્રેટેજી અહીંયા 100% વર્ક કરી હશે, કારણ કે અહીંયા જોવા જશો ને તો થોડુંક માર્કેટ નીચે વધારે આવ્યું છે નિફ્ટીની કમ્પેરિઝનમાં. તો ત્યાં સ્ટ્રેટેજી વર્ક કરી એટલે મેં ચેન્જ કરીને તમને ટેલિગ્રામમાં પણ અપડેટ કરી હતી. તો ટેલિગ્રામ જોઈન ન કર્યો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે ને જોઈન કરો. તો સૌથી પહેલાં સમજી ગયા કે આપણી એક સ્ટ્રેટેજીમાં તમે કોસ્ટ ટુ કોસ્ટ નીકળ્યા, બીજી સ્ટ્રેટેજીમાં આટલો મોટો પ્રોફિટ થયો. એટલા માટે કહું છું કે વિડીયોને એન્ડ સુધી જોવો. હવે વાત કરું મારી કે મેં ક્યાં ટ્રેડ લીધો, ક્યાં એક્ઝિટ કર્યું, પ્રોફિટ કર્યો, લોસ કર્યો, તમને બધું ક્લિયર કરું. એની સાથે સાથે વિડીયોના સ્ટાર્ટિંગમાં જ કીધું કે 2 દિવસ પહેલા જ મેં સ્ટ્રેટેજી બનાવી લીધી હતી, કારણ કે માર્કેટની અંદર મને એક એવું ઇન્ડિકેશન જોવા મળ્યું કે ના ભાઈ માર્કેટ અહીંયાથી નીચે જઈ શકે છે. એટલે 2 દિવસ પહેલા મેં અહીંયા ટ્રેડ લઈ લીધો તો મારી પોઝિશન બનાવી દીધી હતી. હવે મને આ બજેટનો ફાયદો થયો, નુકસાન થયું, લોસ થયું, પ્રોફિટ થયું, ધ્યાનથી સમજાવું છું, ધ્યાનથી સમજજો. તો જ્યારે માર્કેટ આ 25,000 સુધી પહોંચવાની ટ્રાય કરતું હતું ને આ સ્ટ્રોંગ રિજેક્શન વાળી કેન્ડલ બનીને, તો અહીંયા અરાઉન્ડ આ જે તારીખ છે, આ તારીખ કઈ હતી એકવાર હું તમને જોઈને કહી દઉં. 19 તારીખે જ્યારે આપણે ક્રિપ્ટોનું પણ લાઈવ કર્યું હતું એ જ દિવસે 19 તારીખે મેં સમવેર અરાઉન્ડ 1 થી લઈને 1.5 વાગે અહીંયા સેલ કરી દીધું હતું. મેં અહીંયા સેલ કરી દીધું હતું. મારો સ્ટોપ લોસ હતો અહીંયા, અને બજેટ માટે મિનિમમ મારો ટાર્ગેટ હતો 23,500. મિનિમમ મારો ફર્સ્ટ ટાર્ગેટ હતો અહીંયા જો મેં માર્ક કરેલું છે 24,000 ફર્સ્ટ ટાર્ગેટ, અને સેકન્ડ ટાર્ગેટ હતો 23,500. એટલે હું અહીંયાથી કેટલા પોઈન્ટનું એક્સપેક્ટેશન લઈને બેઠો હતો એ હું તમને કહી દઉં. અહીંયાથી લઈને મારે મિનિમમ માર્કેટથી 1200 થી 1500 પોઈન્ટનું એક્સપેક્ટેશન હતું. હવે મને રિઝલ્ટ શું મળ્યું, મેં શું બુક કર્યું હું તમને કહી દઉં. તો મેં જ્યારે અહીંયા સેલ કર્યું ને ત્યારે મારે ઓલરેડી અહીંયા સ્ટોપ લોસ હતો. સિસ્ટમમાં નહોતો, કારણ કે આપણે ઓવરનાઇટ પ્લસ માઇનસ થાય એટલે મેન્ટલી મારો સ્ટોપ લોસ હતો કે ભાઈ અહીંયા 24,850 ની ઉપર જાય એટલે હું એક્ઝિટ કરીશ. તો અહીંયા કન્ટિન્યુઅસ 2 દિવસ મને પ્રોફિટ દેખાયો. અને આજની હવે લાઈવ વાત કરું કે આજે સવારે બજેટ નહોતું ચાલુ થયું ને એ પહેલાં મારા એકાઉન્ટમાં પ્રોફિટ હતો. પછી જ્યારે બજેટ ચાલુ થયું ને જ્યારે ન્યૂઝ આવી ને કે આપણે જે પણ ટ્રેડર છે અથવા તો ઇન્વેસ્ટર છે એ ન્યૂઝ વિશે આગળ વાત કરશું, પહેલાં મારો ટ્રેડ કહી દઉં. તો અહીંયા સુધી મને સારો પ્રોફિટ હતો, અને અહીંયા સુધી મેં જેટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, ફોર એક્ઝામ્પલ હું તમને રાઉન્ડ ફિગરમાં કહું છું, કારણ કે મારી ક્વોન્ટિટી વધારે હોય છે એ હું ડિસ્ક્લોઝ કરવા નથી માંગતો. ફોર એક્ઝામ્પલ મેં 1 લાખ રૂપિયાથી ટ્રેડ લીધો હતો, તો 12 વાગે આજે 12 વાગે એમાં મને 2 લાખ રૂપિયાનો પ્રોફિટ દેખાતો હતો. કેટલો? 2 લાખ રૂપિયાનો પ્રોફિટ. છતાં પણ મેં બુક ન કર્યો, કારણ કે મારી એક આદત છે, કાં તો સ્ટોપ લોસ દઈશ, કાં તો ટાર્ગેટ લઈશ. કારણ કે લાઈવ ટ્રેડિંગ કરું છું ને હું, ત્યાં એ તમે જોતા જશો. ઘણીવાર તમારી કોમેન્ટ આવે કે તુષારભાઈ બુક કરી લ્યો, છતાંય હું બુક નથી કરતો, કારણ કે જ્યાં સુધી મને મારો ટાર્ગેટ ન મળે ત્યાં સુધી હું બુક ન કરું. કાં તો કોસ્ટ ટુ કોસ્ટ કાઢું, કાં તો સ્ટોપ લોસ દઉં. તો એવામાં જ્યારે આ કેન્ડલ બનીને ત્યારે મને કોન્ફિડન્સ આવ્યો કે ના ભાઈ આજે માર્કેટમાં આપણે સારા પૈસા બનાવશું. પણ જ્યારે આ રિવર્સલ કેન્ડલ બની, આ કેન્ડલના 50% ઉપર આવીને ત્યારે મેં કાઢી લીધું. તો અહીંયા જે મને 200% પ્રોફિટ દેખાતો હતો, એટલા રિવર્સમાં એ પ્રોફિટ થઈ ગયો 100%. ફોર એક્ઝામ્પલ મેં 1 લાખ રૂપિયાથી ટ્રેડ લીધો,
તો મારા એકાઉન્ટમાં અહીંયા સુધી 2 લાખનો પ્રોફિટ દેખાતો તો એ પાછો થઈ ગયો 1 લાખનો. પછી મને થયું કે ના ભાઈ, આજે માર્કેટ આપણી ફેવરમાં નહીં ચાલે, કારણ કે એક બાજુ જોવા જઈએ ને તો માર્કેટના બજેટમાં પણ નેગેટિવ ન્યૂઝ છે, પણ માર્કેટ તો પોઝિટિવ રિએક્ટ કરવા માંડ્યું. તો માર્કેટનો બિહેવિયર મારા મગજની બહાર હતો, એટલે મેં એક્ઝિટ કરી લીધું અને અહીંયા મેં જેટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એનું 100% રિટર્ન લઈને હું આજે બહાર નીકળી ગયો. આ છે મારો ટ્રેડનો એક્સપિરિયન્સ. તમારો જે એક્સપિરિયન્સ હોય શેર કરો. હવે વાત કરીએ કે બજેટમાં શું ન્યૂઝ આયા નેગેટિવ આપણા ટ્રેડિંગ કમ્યુનિટી માટે, અને એના પછી હું તમને ચાર્ટ રીડ કરીને તમને શીખવાડીશ કે તમારે આવનારા દિવસ માટે માર્કેટની અંદર પ્લાનિંગ શું હોવું જોઈએ. પહેલા આપણે બજેટના ન્યૂઝ વિશે વાત કરીએ તો ફર્સ્ટ નેગેટિવ ન્યૂઝ છે કે લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સ હતો. એક જ મિનિટ, આને હું સ્ટીલ કરી દઉં. કે ફર્સ્ટ ન્યૂઝ છે કે લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સ હતો એ ઇન્ક્રીઝ થયો છે. કેટલો ઇન્ક્રીઝ થયો છે? એ પહેલા 10% હતો. એટલે કે તમે એસઆઈપી કરો, મ્યુચ્યુઅલ ફંડમાં અથવા તો ગમે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ સ્ટોક માર્કેટમાં કરો, એમાં લોંગ ટર્મ સુધી તમે જે પ્રોફિટ કમાવો ને એમાં તમારે 10% ટેક્સ દેવો પડે. એ વધારીને 12.5% કરી દીધો. બીજો ટેક્સ લે છે ગવર્મેન્ટ આપણી પાસે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સ. હવે આ પહેલા કેટલો હતો? આ પહેલા હતો 15%. એટલે કે 1 વર્ષની અંદર તમે ખાલી ગમે તે સ્ટોકને બાય કરીને પ્રોફિટ કમાવો તો તમારે 15% ટેક્સ દેવાનો. તો એ ટેક્સ થઈ ગયો છે 20%. એટલે એકમાં 2.5% વધાર્યો અને બીજામાં 5% વધાર્યો. અને થર્ડ નંબર એસટીટી, સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ. એટલે કે આપણે કોઈ પણ ટ્રેડ લઈએ ને તો એમાં બ્રોકરેજ સિવાય બીજા અધર ટેક્સીસ લાગે છે, એમાં એસટીટી સૌથી વધારે હોય છે. એને પણ ઇન્ક્રીઝ કરવામાં આવ્યું છે. એક્ઝેક્ટ બતાવ્યું નથી કે કેટલા પર્સન્ટ, પણ આ ત્રણેય ટેક્સ વધ્યા છે. તો હવે આમાં મને એક વસ્તુ કહો કે માર્કેટને જોવા જઈએ ને તો 100% નેગેટિવ ન્યૂઝ છે. જેટલા પણ ટ્રેડર છે, ઇન્વેસ્ટર છે, એ બધા માટે 100% નેગેટિવ ન્યૂઝ છે કે 100% માર્કેટ અહીંયાથી ફોલ કરવું જોઈએ. અને માર્કેટની મોમેન્ટમ જોવો કે માર્કેટની મોમેન્ટમ જોવો કે જ્યારે એક્ઝેક્ટ 12:15 હું લાઈવ બજેટ પણ જોતો હતો, જ્યારે 12:15 અહીંયા ન્યૂઝ આવી ને તો માર્કેટે રિએક્ટ કરવાનું પણ સ્ટાર્ટ કરી દીધું. અહીંયાથી પુલ બેક લઈને માર્કેટ નીચે જ આવવું જોઈએ. 100% મને મારો ટાર્ગેટ મળવો જોઈએ, પણ માર્કેટની અંદર આ શું કામ બાઇંગ આવે છે ને એ સમજાતું નથી. કાં તો એક વસ્તુ હોવું જોઈએ કે લોકો પાસે પૈસા પડ્યા છે, લોકોને એમ લાગે છે કે જેટલું ડીપમાં મળે એટલું અહીંયા વધારેમાં વધારે બાય કરીને એવરેજ કરો. પણ મારું પર્સનલી માનવું છે કે માર્કેટ અત્યારે ઓવર કોન્ફિડન્સ ઉપર ચાલે છે, કારણ કે કોઈ માર્કેટ એવું છે જ નહીં જે કન્ટિન્યુ ઉપર જાય. તમે કોઈ પણ માર્કેટનો ચાર્ટ જુઓ ને તો ઉપર જશે, પુલબેક લેશે, ઉપર જશે. પણ આપણું ઇન્ડિયન માર્કેટ તમે જો આમાં ડે કેન્ડલમાં જુઓ, મને એક કયો મેજર કરેક્શન કે મેજર તમને અહીંયા શું જોવા મળે છે? જો હું આ બધું ક્લોઝ કરું, જો મેજર પુલબેક કે મેજર કરેક્શન ક્યાં જોવા મળે છે? અહીંયા જો વાત થાય છે 2024ની ખાલી વાત કરીએ તો જો આખું વર્ષ થઈ ગયું. અને આમ જોશું ને આપણે મંથલી કેન્ડલની અંદર આ બધું વસ્તુ જોવું ને જાણવું જરૂરી છે. ચાહે તમે ટ્રેડર છો, ઇન્વેસ્ટર છો, ગમે તે છો, હર 4 વર્ષમાં એક ડીપ આવે છે માર્કેટમાં. જેમ કે કોવિડમાં ડીપ આવ્યો, પછી ધીમે ધીમે માર્કેટ ઉપર ગયું. પણ કોવિડ પછી તમને ક્યારેય માર્કેટમાં એક સ્ટ્રોંગ ડીપ જોવા મળશે જ નહીં. આ એક ઇલેક્શનનો સ્પાઇક છે. આ રીતનો ડીપ માર્કેટમાં જ્યાં સુધી ન આવે ત્યાં સુધી માર્કેટ ઉપર ન જવું પડે, પણ કન્ટિન્યુ 4.5 થી 5 વર્ષથી માર્કેટ ઉપર જાય છે. અને આ માર્કેટને હજી ઉપર જવું હોય તો એક આવો કોવિડ જેવો ડીપ આવવો જોઈએ. અને આજે પરફેક્ટ ચાન્સ હતો કે ટ્રેડર માટે, ઇન્વેસ્ટર માટે, સ્ટોક માર્કેટ રિલેટેડ જેટલા લોકો છે એની માટે નેગેટિવ ન્યૂઝ હતી, છતાં પણ માર્કેટમાં ડીપ નથી લાગ્યો. એટલે થોડોક એક વરીડ સિનેરિયો છે. તમારી પાસે કોઈ પણ સ્ટોકનો પોર્ટફોલિયો છે તો ધ્યાન રાખો, બને તો પ્રોફિટ બુકિંગ કરી લ્યો, કારણ કે ઓલરેડી ગવર્મેન્ટે ટેક્સ વધાર્યો છે. તમે જો લોંગ ટર્મમાં આવશો તો અત્યારે બુક કરશો તો 10% અને થોડાક ટાઈમ પછી બુક કરશો તો 12.5% ટેક્સ દેવો પડશે. શોર્ટ ટર્મમાં હશો તો અત્યારે બુક કરશો તો 15%, થોડાક ટાઈમ પછી બજેટ જ્યારે લીગલી બધા ડોક્યુમેન્ટ પછી એપ્લાય થઈ જશે ત્યારે તમારે 15%ની જગ્યાએ 20% ટેક્સ દેવો પડશે. બાકી એસટીટી ને એ તો વધવાનું જ છે. પહેલા એવું હતું કે ખાલી લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સ હતો તો એને કેન્સલ કરીને એસટીટી લાયા. તો 5 વર્ષ પછી કે એસટીટી તો તમારે ટ્રાન્ઝેક્શન ઉપર દેવો જ પડશે, પણ એની સાથે સાથે લોંગ ટર્મ કેપિટલ ગેઇન દેવો પડશે, શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન દેવો પડશે. અને આ બજેટમાં તો ત્રણેયને ઇન્ક્રીઝ કર્યા. તો માર્કેટમાં નેગેટિવ ન્યૂઝ હોવા છતાંય માર્કેટ ઉપર જાય છે. તો હવે આવનારા દિવસમાં આપણે કેવી રીતે ટ્રેડિંગ કરી શકીએ એના વિશે ડિટેલ્સમાં સમજાવો. જો આ રીતના એનાલિસિસના વિડીયો તમને પસંદ હોય તો કોમેન્ટ કરો કે તુષારભાઈ ડેઈલી તમે આવી રીતે એનાલિસિસ કરીને વિડીયો નાખો. તો જો સૌથી પહેલા આપણે વાત કરીએ નિફ્ટીની, તો નિફ્ટીની અંદર 25,000 એક સ્ટ્રોંગ સેલિંગ આવ્યું છે. 25,000ની પહેલા એક સ્ટ્રોંગ સેલિંગ આવ્યું છે. તો હવે મારું નેક્સ્ટ પ્લાનિંગ શું છે હું તમને કહી દઉં. તો અહીંયાથી મને છે ને એક રેન્જ મળી છે. એક રેન્જ છે આ
અહીંયા 24,600 અને બીજી રેન્જ અહીંયા સ્પાઇકને હું જો ઇન્ક્લુડ ન કરું ને તો 24,400 મેં ટેલિગ્રામ ઉપર પણ અપડેટ કર્યું હતું કે 24,400 બ્રેક થશે ને એટલે નીચે મોટું મૂવ આવશે. ટેલિગ્રામ ચેનલ જોઈન નથી કરી તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. તો મોટું મૂવ આવ્યું પણ માર્કેટે સસ્ટેન ન કર્યું. તો અત્યારે નિફ્ટીમાં ટ્રેડ કરતા હોય ને તો 24,600, 24,600 અને 24,400 નો તમે એક ઝોન માર્ક કરી લો. જો આ ઝોનને ઉપરની સાઈડ બ્રેક કરે ને તો 25,000 સુધી તમારો ટાર્ગેટ હોઈ શકે અને આ ઝોનને નીચેની સાઈડ બ્રેક કરે ને તો અહીંયા મિનિમમ 24,000 સુધી તો તમારો ટાર્ગેટ હોવો જોઈએ. તો અહીંયા તમને જે પોઈન્ટ મળે એ કેપ્ચર કરી શકો છો ને અહીંયા જે પોઈન્ટ મળે. બાકી આ 200 પોઈન્ટમાં બને ત્યાં સુધી ટ્રેડિંગને અવોઇડ કરજો. આ 200 પોઈન્ટમાં તમને લોસ થવાના ચાન્સીસ વધારે છે, કારણ કે ઘણા બધા લોકો અહીંયા બાઇંગ કર્યું છે, ઘણા બધા લોકો અહીંયા સેલિંગ કર્યું છે, અહીંયા સેલિંગ કર્યું છે. એટલે અહીંયા સેલરનો એક આ ઝોન બની ગયો ને એક આ ઝોન બની ગયો, એની વચ્ચે માર્કેટ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી તમને પ્રોફિટ નહીં થાય. તો આ વસ્તુ થઈ ગઈ નિફ્ટીની. હવે ઘણા બધા લોકો બેંક નિફ્ટીમાં પણ ટ્રેડ કરે છે, તો એ લોકોને પણ કહી દઉં કે જે લોકો બેંક નિફ્ટીમાં ટ્રેડ કરે છે તો ડે કેન્ડલમાં જો બેંક નિફ્ટીમાં હજી પણ સેલિંગ છે. નિફ્ટીમાં સેલિંગ નહોતું પણ બેંક નિફ્ટીમાં જો હજી પણ સેલિંગ સાઇડ છે, એટલું રિકવર નહીં કર્યું. આપણે ડેમાં જોઈએ તો જેટલા પણ મારા ભાઈઓ બેંક નિફ્ટીમાં ટ્રેડિંગ કરે છે ને એને હું કહીશ કે આજે પરફેક્ટ ચાન્સ હતો બેંક નિફ્ટીને ફોલ કરવાનો. અહીંયાથી જો આજની વાત કરું તો અહીંયાથી આ રેન્જ હતી અને એક આ રેન્જ હતી. કાં તો ઉપરની સાઈડ બ્રેક કરે તો અહીંયા આપણને 54,000નું લેવલ મળે અને અહીંયા નીચેની સાઈડ બ્રેક પણ કરી દીધું હતું. મારો પ્લાનિંગ પણ હતો કે જો આને બ્રેક કરે તો 50,000 સુધી તો મિનિમમ આજે માર્કેટને આવવું જ પડે. આપણે ઓલરેડી અહીંયા 50,500 સુધીનું ફિબોનાચીમાં લેવલ પણ જોયું હતું સ્ટ્રેટેજી વિડીયોમાં. તો આને ટ્રાય કરજો કે આ ઝોનને અવોઇડ કરજો. આજે આ ચેનલને અવોઇડ કરો. જો અહીંયાથી તમને લેવલ આપું ને તો અહીંયાથી તમે પકડો 52,400 અથવા તો આ કેન્ડલનો હાઈ ઉપર જાય તો 54,000 સુધી પ્લાનિંગ કરી શકાય અને નીચેમાં લો અથવા તો 51,600 જો બ્રેક કરે તો અહીંયા 50,000 સુધી પ્લાનિંગ કરી શકાય. પણ હોલ્ડ નથી કરવાનું, ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરો. હજી માર્કેટ કન્ફ્યુઝ છે, કારણ કે માર્કેટમાં ઘણા લોકોને ખબર જ નથી કે માર્કેટ ઉપર શું કામ જાય છે. ઇવન હું પણ કન્ફ્યુઝ છું કે અહીંયા જો ક્લિયર કટ માર્કેટમાં નેગેટિવ ન્યૂઝ છે, પ્રાઇસ એક્શન નેગેટિવ છે, છતાંય માર્કેટ ઉપર જાય છે. તો આની પાછળનું રીઝન શું છે? તો આ વિડીયોથી તમને એક ખબર પડી હશે કે બજેટ કઈ રીતે રિએક્ટ કર્યું, આવનારા દિવસમાં કેવી રીતે આપણે ટ્રેડિંગ કરવું, મેં ક્યાં ટ્રેડ લીધો, ક્યાં એક્ઝિટ કર્યું એ પણ એક્સપ્લેન કર્યું, કેટલા ટકા રિટર્ન એક દિવસમાં કમાયા એ પણ એક્સપ્લેન કર્યું. તમારો જે પ્રોફિટ લોસ હોય એ નીચે કોમેન્ટમાં એક્સપ્લેન કરો તો હું જોઉં, સમજું ને જાણું કે આપણા જેટલા પણ વ્યુઅર્સ છે એ કઈ રીતે આ બજેટને લે છે. બાકી બજેટ ઉપર બીજો પણ એક વિડીયો બનાવવાની જરૂર પડશે તો હું બનાવીશ, કારણ કે જે આ ટેક્સ છે એ બહુ જ વધારે હાઈ ટેક્સ છે. જો આટલા ટેક્સને લઈને આપણે ટ્રેડિંગને ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે ને તો આપણે બીજા પણ માર્કેટને કેપ્ચર કરવા પડશે. ઇવન ક્રિપ્ટો માર્કેટમાં તો આપણે લાઈવ ટ્રેડ પણ કરીએ છીએ. તો ક્રિપ્ટોમાં પણ જો એકાઉન્ટ બનાવવું હોય તો ડેલ્ટા એક્સચેન્જની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ડેઈલી 4 વાગે હું લાઈવ આવું છું તો ત્યાં મને લાઈવ જોઈન કરો. આજના જ લાઈવની અંદર આપણે 2 ટ્રેડની અંદર સારો એવો પ્રોફિટ પણ કર્યો. જેટલા લોકો લાઈવમાં જોઈન કરે છે કોમેન્ટ કરીને શેર કરી શકે છે એક્સપિરિયન્સ કે લાઈવમાં કેવી મજા આવે છે. બાકી જો આના રિલેટેડ કંઈ પણ સવાલ પૂછવા હોય, ટેક્સ રિલેટેડ, બજેટ રિલેટેડ, તો કમેન્ટ કરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચલો હું તમને ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે.